નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દર્શક ગજેરા. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું આ ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા સેશનની અંદર વર્ગમૂળ મેળવવાની રીત નંબર 1 ની ચર્ચા કરી લીધી કે જેનું નામ હતું ભાગાકારની રીતે વર્ગમૂળ કેવી રીતના મેળવી શકાય. બરાબર છે, એની આપણે ડિટેલમાં ચર્ચા કરી હતી અને ખાસ એના રિલેટેડ કેવા પરીક્ષામાં દાખલા પૂછાય છે એની પણ આપણે ચર્ચા કરી લીધી. ત્યાર પછી આજના સેશનની અંદર વર્ગમૂળ મેળવવાની રીત નંબર 2 કે જેનું નામ છે અનુમાનની રીતે વર્ગમૂળ કેવી રીતના મેળવાય. ઓલરેડી અનુમાનની રીતથી વર્ગમૂળ કેવી રીતના મેળવાય એની આપણે ચર્ચા કરી ગયા છીએ. બરાબર છે, આ તો વર્ગમૂળ મેળવવાની 3 રીત હતી એટલે આપણે આની ચર્ચા કરવી પડે. હવે જો અનુમાનની રીતે વર્ગમૂળ કેવી રીતના મેળવાય, તો જો અનુમાનની રીતે પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ કઈ રીતે શોધવું. તો કે સૌ પ્રથમ સ્ટેપ નંબર પહેલું શું કે છે, તો કે પ્રથમ એકમનો અંક નક્કી કરવો. બરાબર છે, પ્રશ્નની અંદર જે વર્ગમૂળમાં જે સંખ્યા આપેલી છે એના એકમના અંક ઉપરથી જવાબનો એકમનો અંક નક્કી કરવો. આ પહેલું સ્ટેપ છે. બીજું સ્ટેપ શું કે છે, તો કે એકમના અંક નક્કી કરવા માટે તમારે એક ટેબલ યાદ રાખવું પડશે. અને ટેબલ જો તમારે નો યાદ રાખવું હોય તો મેં તમને 5 સ્ટેપની અંદર તમને મેં કીધું હતું કે આ એકમનો પ્રશ્નની અંદર એકમનો અંક હોય તો જવાબનો એકમનો અંક આ આવે. તો એ 5 સ્ટેપ યાદ રાખવા પડશે અથવા 5 ખાનાનું ટેબલ યાદ રાખવું પડશે. બરાબર છે. જો ટેબલ શું છે, તો કે ભાઈ પ્રશ્નની અંદર એકમનો અંક, જવાબની અંદર એકમનો અંક અને છેલ્લે સરસ મજાની શોર્ટ ટ્રીક આપેલી છે. હવે જો પ્રશ્નની અંદર એકમનો અંક કઈ કઈ સંખ્યા હશે, તો કે એક તો 1 હશે, પછી 4 હશે, પછી 9 હશે, 6 હશે ને 5 હશે. પ્રશ્નની અંદર એકમનો અંક કોણ હશે, તો કે એક તો 1 હશે, 4 હશે, 9 હશે, 6 હશે ને 5 હશે. આના સિવાયની એક પણ નહીં હોય. બરાબર છે, પ્રશ્નની અંદર એકમનો અંક આના સિવાયની કોઈ પણ સંખ્યા નહીં હોય, આ યાદ રાખજો. તો હવે જવાબનો એકમનો અંક કોણ આવે, તો જો પ્રશ્નની અંદર એકમનો અંક 1 હોય તો જવાબમાં કોણ આવશે, કાં તો 1 અને કાં તો 9. અને બંનેનો સરવાળો કરો તો વિદ્યાર્થી મિત્રો, બંનેનો સરવાળો કરશો ને તો હંમેશા 10 જ થશે. બરાબર છે. તો જો 1 + 9 એટલે જવાબ કેટલો આવે, 10. એટલે આનો મતલબ એવો કે તમને 2 માંથી એક એકમનો અંક ખબર હોય ને તો બીજો એકમનો અંક તમે મેળવી શકો. માની લ્યો કે તમને 9 ખબર છે, તો 9 ખબર છે તો મારે શું કરવાનું, 10 માંથી 9 ને બાદ કરવાના. એટલે કે 10 - 9 કરશો તો બીજો એકમનો અંક તમને મળી જશે. કેટલો મળ્યો, તો 1. સમજાય છે. જો બીજું કે ભાઈ પ્રશ્નની અંદર એકમનો અંક 4 છે, તો પ્રશ્નની અંદર એકમનો અંક 4 હોય તો જવાબમાં કોણ આવે, 2 અને 8. અને બંનેનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો, તો બંનેનો સરવાળો થશે 10. માની લ્યો કે એમાં તમને 2 ખબર છે કે ભાઈ 4 હોય ને તો જવાબની અંદર એકમનો 2 આવે. હવે તમને 2 ખબર છે એટલે આપણે શું કરશી, 10 માંથી 2 ને બાદ કરશી. 10 માંથી તમે 2 ને બાદ કરશો તો બચે કોણ, 8. એટલે જો બીજો એકમનો અંક તમને મળી ગયો. બરાબર છે. એટલે કે કોઈ પણ તમને એક એકમનો અંક ખબર હશે ને તો તમારે શું કરવાનું, 10 માંથી ને બાદ કરી નાખવાનું. અને 10 માંથી બાદ કરી નાખશો એટલે બીજો એકમનો અંક તમને મળી જશે. આ યાદ રાખજો. બરાબર છે. હવે 9 આપ્યા હોય તો એકમનો અંક શું બને, તો કે 9 આપ્યા હોય તો જવાબની અંદર એકમનો અંક બનશે કાં તો 3 અને કાં તો 7. અને બંનેનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો, 10 થશે. પછી કોણ છે, તો કે 6. પ્રશ્નની અંદર એકમનો અંક 6 છે તો જવાબમાં એકમનો અંક કયો બને, તો કે કાં તો 4 બનશે ને કાં તો 6 બનશે. અને બંનેનો સરવાળો કેટલો થશે, 10 થશે. અને છેલ્લે પ્રશ્નની અંદર જો એકમનો અંક 5 હોય તો જવાબમાં એકમનો અંક શું બનશે વિદ્યાર્થી મિત્રો, 5 જ બનશે. બરાબર છે. આ તો કઈ યાદ રાખવા જેવું જ નથી કે ભાઈ પ્રશ્નની અંદર એકમનો અંક 5 હોય એટલે આપણે જવાબમાં ડાયરેક્ટ એકમનો અંક 5 મૂકી દેવાનો. એટલે આ કઈ યાદ રાખવાની જરૂર નથી. બરાબર છે. હવે સાહેબ વર્ગમૂળ કેવી રીતના ગોતવું એની મને કંઈક શોર્ટ ટ્રીક આપો. તો જો 1 બાય 1 આપણે દાખલા લેતા જ એટલે આપણે ખબર પડે. પેલી રકમ છે કોણ, તો કે 33 64. 33 64 નું વર્ગમૂળ કેટલું થાય, તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો શું કરવાનું હતું, તો સૌ પ્રથમ આપણે એકમનો અંક નક્કી કરવાનો.
તો પ્રશ્નની અંદર એકમનો અંક કેટલો છે તો કે 4 છે. તો 4 હોય તો કયા કયા અંક આવે તો કે 2 અને 8. વચ્ચે ફરજિયાત શું લખવાનું વિદ્યાર્થી મિત્રો? 5. આ ભૂલતા નહીં, બરાબર છે. વચ્ચે 5 લખવાનું આ મગજમાં હોવું જોઈએ. તો હવે શું થશે તો કે છેલ્લા 2 અંકને મૂકી દો. છેલ્લા 2 અંકને મૂકી દેશો તો બચે કોણ તો કે 33 બચે. તો 33 કોની વચ્ચે આવે તો કે 25 અને 36 ની વચ્ચે આવે. એમાં નાની સંખ્યા કઈ છે તો કે નાની સંખ્યા 25 છે. 25 નું વર્ગમૂળ કેટલું થાય તો કે 5 થાય. તો આપણે શું કરવાનું? બધે 5 5 5 લગાડી દેવાના. હવે જુઓ તો કોણ મળ્યું તો કે વચ્ચેની બાજુએ તમે જોશો તો એકમનો અંક 5 હોય એવી સંખ્યા તમને મળી, અને એકમનો અંક 5 હોય એવી સંખ્યાનો વર્ગ શોર્ટકટથી કેવી રીતના થાય એની આપણે સેશન નંબર 1 ની અંદર ચર્ચા કરી ગયા હતા. તો વચ્ચે મારી પાસે રકમ છે 55. હવે 55 નો વર્ગ કઈ રીતના થશે? સાહેબ 5 નો વર્ગ 25 અને 5 પછીની સંખ્યા આવશે 6 અને બંનેનો ગુણાકાર કરશો એટલે જવાબ આવશે 30. એટલે ફાઇનલ જવાબ થયો 30 25. બરાબર છે. બાબુએ કીધું એ મુજબ 55 નો વર્ગ કેટલો થશે તો કે 30 25. હવે જુઓ તો 30 25 કરતા આપણી રકમ કેવી છે તો કે ભાઈ 30 25 કરતા આપણી રકમ મોટી છે. તો આપણે શું હાલવાનું? પાછળની બાજુ હાલવાનું. પાછળની બાજુ હાલશો તો જવાબ કેટલો થશે? 58. બરાબર છે. કોનો જવાબ હશે તો કે 33 64 નું વર્ગમૂળ કેટલું થશે? 58 થશે. ત્યાર પછી જુઓ બીજી રકમ. બીજી રકમ કેટલી છે તો કે 7921. 7921 એનું વર્ગમૂળ કેટલું થશે તો કે સૌપ્રથમ પહેલું સ્ટેપ શું હતું વિદ્યાર્થી મિત્રો? એકમનો અંક નક્કી કરવો. અહીંયા જુઓ તો પ્રશ્નની અંદર એકમનો અંક 1 છે. તો જવાબમાં કઈ કઈ પોસિબિલિટી બને તો કે જવાબની અંદર કાં તો 1 હશે અને કાં તો કોણ હશે? 9. અને વચ્ચે ફરજિયાત કેટલા લખવાના હતા તો કે વચ્ચે ફરજિયાત 5 લખવાના હતા. હવે શું કરવાનું તો કે 5 લખાઈ ગયા પછી છેલ્લા 2 અંકને મૂકી દો. છેલ્લા 2 અંકને મૂકી દેશો તો કોણ આવશે? 79 આવશે. કોની વચ્ચે આવે તો કે 64 અને 81 ની વચ્ચે આવે. એમાં નાની સંખ્યા કઈ વિદ્યાર્થી મિત્રો? તો નાની સંખ્યા છે 64. 64 નું વર્ગમૂળ કેટલું થાય? 8. એટલે આપણે શું કરશું? બધે 8 8 8 લગાડી દેશું. તો વચ્ચે જુઓ તો 85 એવા 85 એટલે એકમનો અંક કોણ છે? 5. તો એનો વર્ગ કઈ રીતના થશે તો કે ભાઈ 5 નો વર્ગ 25. 8 પછીની સંખ્યા કોણ આવશે તો કે 9 આવશે. એ બંનેનો ગુણાકાર કરશો તો જવાબ કેટલો થશે? 9 8 અને 72. તો આપણો ફાઇનલ જવાબ થયો 72 25. હવે એના કરતા આપણી રકમ કેવી છે તો કે મોટી છે. રકમ મોટી છે તો આપણે શું કરવાનું? પાછળની બાજુ હાલવાનું. પાછળની બાજુ હાલશો તો જવાબ કેટલો આવશે? 89. કોનો જવાબ હશે તો કે 7921. નેક્સ્ટ ઉદાહરણ જુઓ. કોણ છે તો કે ભાઈ 12996. એનું વર્ગમૂળ કેટલું થાય? ધીમે ધીમે જો રકમ વધતી જાય છે. બરાબર છે. 12996 નું વર્ગમૂળ કેટલું થાય તો કે જો સૌપ્રથમ આપણે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો સૌપ્રથમ આપણે એકમનો અંક નક્કી કરવાનો. એકમનો અંક નક્કી કરવાનો. તો પ્રશ્નની અંદર એકમનો અંક કોણ છે તો કે પ્રશ્નની અંદર એકમનો અંક 6 છે. તો 6 માટે કઈ કઈ પોસિબિલિટી આવે તો કે એક તો 4 આવશે અને એક તો 6 આવશે. વચ્ચે ફરજિયાત શું લખવાનું તો વિદ્યાર્થી મિત્રો? 5 લખવાના હતા. હવે શું કરવાનું તો કે છેલ્લા 2 અંકને મૂકી દો તો બચે કોણ? 129. હવે 129 કોની વચ્ચે આવે તો કે 121 અને 144 ની વચ્ચે આવે. એમાં નાની સંખ્યા કઈ છે વિદ્યાર્થી મિત્રો? તો કે નાની સંખ્યા મારી પાસે છે 121. હવે 121 છે એનું વર્ગમૂળ કેટલું થાય? 11 થાય. તો આપણે શું કરશું? બધે 11 11 11 લગાડી નાખશું. હવે શું કરવાનું તો કે જો વચ્ચે એકમનો અંક 5 આવ્યો ને એવી સંખ્યા આવી. કોણ આવી તો કે ભાઈ 115. હવે 115 નો વર્ગ શોર્ટકટથી કેવી રીતના કરશી તો કે સૌપ્રથમ 5 નો વર્ગ થાય 25. હવે 11 પછીની સંખ્યા આવશે 12. 11 પછીની સંખ્યા 12 આવે તો 11 ગુણ્યા 12 કરવા પડશે. અને કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 11 સાથે કેમ કરવો એની પણ આપણે શોર્ટ ટ્રીકની ચર્ચા કરેલી છે.
બરાબર છે. 11 ગુણ્યા 12 એટલે કેટલા થશે? તો કે પેલા 2 લખશી, પછી શું કરશી? 2 ને 1 3 અને પછી 1 ના 1 એટલે જવાબ કેટલો આવશે? 132. એટલે આપણો ફાઇનલ જવાબ કેટલો થયો? 132 25. એના કરતા આપણી રકમ કેવી છે? નાની છે. રકમ નાની છે તો આપણે શું કરવાનું? આગળની બાજુએ વધવાનું. તો આગળની બાજુએ વધશો તો જવાબ કેટલો આવશે? 114. કોનો જવાબ આવશે? 12,996 નો. સમજાણું? જો ત્યાર પછીનું બીજું ઉદાહરણ, 17,161 નું વર્ગમૂળ કેટલું થાય? તો કે સૌ પ્રથમ પહેલું સ્ટેપ શું હતું વિદ્યાર્થી મિત્રો? એકમનો અંક નક્કી કરવો. એકમનો અંક પ્રશ્નની અંદર કોણ છે? તો કે 1 છે. તો આપણે શું કરવાનું? જવાબની અંદર 1 માટે કઈ કઈ પોસિબિલિટી આવે? તો કે કાં તો 1 આવશે અને કાં તો કોણ આવશે? 9. વચ્ચે ફરજિયાત કેટલા લખવાના? 5. હવે શું કરવાનું? તો કે છેલ્લા 2 અંકને મૂકી દેવાના. છેલ્લા 2 અંકને મૂકી દેશો તો બચે કોણ? 171. 171 છે કોની વચ્ચે આવે? તો કે 169 અને 196 ની વચ્ચે આવે. તો હવે તો કે એમાં નાની સંખ્યા કોણ છે? તો કે 169 અને 169 નો વર્ગમૂળ થાય 13. એટલે આપણે શું કરશું? બધે 13 13 13 લગાડી દેશું. હવે શું કરવાનું? તો કે વચ્ચે જો 135 એકમનો અંક કેટલો આવ્યો? તો કે 5 આવ્યો. આપણે હવે શું કરવાનું? તો કે પેલા 5 નો વર્ગ કેટલો થાય? 25 થાય. 13 પછીની સંખ્યા કોણ આવે? તો કે 14. એટલે આપણે શું કરવાનું? 13 ગુણ્યા 14 કરવાના. હવે 13 ગુણ્યા 14 આપણે ક્યાંય ગુણાકાર નહીં કરીએ. આપણે ખબર છે ડાયરેક્ટ શોર્ટકટ થી જ આપણે કરવાની છે. 13 ગુણ્યા 14 ને કઈ રીતના કરાય? શોર્ટકટ થી 14 ને લખાય 13 વત્તા 1. હવે શું કરવાનું? તો 13 ગુણ્યા 13 એટલે 169 અને 13 * 13. હવે બંનેનો સરવાળો કરશો જવાબ આવશે 182. બરાબર છે. કેટલો જવાબ આવશે? 182. કેવી રીતના ગુણાકાર કર્યો જો સમજાવું બાબુએ. એને શું કર્યું? તો કે પેલા 13 ગુણ્યા 13 કરી નાખ્યા. 13 ગુણ્યા 13 કેટલા થાય? 169. હવે એમાં 1 ઉમેરી દીધા. એમાં 1 ઉમેરશો એટલે જવાબ કેટલો આવે? 13 ઉમેરી દો પાછા. એટલે 169 માં 13 ઉમેરશો એટલે જવાબ આવે 182. આપણો ફાઇનલ જવાબ કેટલો થશે? 182 25. હવે જુઓ તો 182 25 એ આપણી રકમ કરતા કેવા છે? તો કે એની પાસે આપણી રકમ નાની છે. નાની છે એટલે આપણે શું કરવાનું? આગળની બાજુ હાલવાનું. આગળની બાજુ હાલશો તો જવાબ કેટલો આવશે? 131. કોનો જવાબ હશે? 17,161. ત્યાર પછીની રકમ જુઓ કોણ છે? તો કે ભાઈ 27,225 નું વર્ગમૂળ કેટલું થાય? તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો શું હતું? એકમનો અંક નક્કી કરવાનો. આની અંદર જુઓ તો વિદ્યાર્થી મિત્રો એકમનો અંક કોણ છે? એકમનો અંક 5 છે. એકમનો અંક 5 હોય ત્યારે આપણે કીધું હતું કે જ્યારે એકમનો અંક 5 આવે ત્યારે આપણે જવાબમાં એકમનો અંક 5 મૂકી જ દેવાનો. બરાબર છે. એટલે 5 મેં લખી નાખ્યા. હવે શું કરવાનું? તો કે છેલ્લા 2 અંકને મૂકી દો તો બચે કોણ? 272. 272 છે એ કોની નજીક ને આવે? એટલે કે કોની વચ્ચે આવે? તો કે 256 અને 289 ની વચ્ચે આવે. એમાં નાની સંખ્યા કઈ છે? તો કે નાની સંખ્યા છે 256 અને 256 નું વર્ગમૂળ કેટલું થાય? 16. આનો ડાયરેક્ટ જવાબ આવી જશે કેટલો? 165. કારણ કે આમાં બીજા અંક કઈ લખવાની જરૂર જ નથી. બરાબર છે. બીજા અંક ક્યાંય લખવાની જરૂર છે નહીં. કારણ કે એકમનો અંક 5 છે તો વચ્ચે ફરજિયાત આપણે ઉમાં 5 લખવા પડતા હતા. આની અંદર ક્યાંય લખવા પડશે નહીં. એટલે આનો ડાયરેક્ટ જવાબ કેટલો થશે? 165. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો સેશન પૂરો કરીએ છીએ. ફરી મળીશું નેક્સ્ટ સેશનની અંદર. થેન્ક યુ.